on this form. Okay. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભક્તિ યોગના 6 અધ્યાય જે છે આ શ્લોકમાંથી જેને કહેવાય કે ઉત્પન્ન કરવામાં આવ્યા છે. તો પહેલા 6 ચેપ્ટરનું જો કન્ક્લુઝન કહીએ કે ફાઇનલ જે કન્ક્લુઝન ભગવાન આપે છે એ શું છે, તો ફાઇનલ કન્ક્લુઝન અહીંયા આગળ આપણને મળે છે. And of all yogas, the one with great faith who always abides in me, thinks of me within himself and renders transcendental loving service to me. He is the most intimately united with me in yoga and is the highest of all. That is my opinion. અને બધા યોગોમાં જે મહાન વિશ્વાસ સાથે હંમેશા મારામાં રહે છે, મને પોતાની અંદર વિચારે છે, મને અતિન્દ્રિય પ્રેમાળ સેવા આપે છે, તે યોગમાં મારી સાથે સૌથી વધુ ઘનિષ્ઠ રીતે એકરૂપ છે અને તે સર્વોચ્ચ છે, એ મારો અભિપ્રાય છે. તો ચેપ્ટર 1 to 6 નું કન્ક્લુઝન છે મદગતેના અંતરાત્મના. મદગતેના એટલે કે અબાઇડિંગ મી, ઓલવેઝ થિંકિંગ ઓફ મી, મારામાં રહે છે, હંમેશા મારા વિશે વિચારે છે, રાઈટ. અને અંતરાત્મના એટલે પોતાની અંદર. એકચ્યુઅલી ભક્તિ રસામૃતમાં જે એક સુંદર શ્લોક રૂપ ગોસ્વામી મહારાજે આપેલો છે કે આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિ રૂચ્યતે, રાઈટ. આનુકૂલ્યેન એટલે કોઈ પણ નિર્ણય લેવો હોય જીવનમાં તો શેના ઉપરથી લેવાનો, કે હું જે કંઈ પણ કરીશ એનાથી કૃષ્ણજી ખુશ થશે, એમ મારી ભક્તિમય સેવાને અનુકૂળ છે કે નહીં. દાખલા તરીકે આપણે શરૂઆત આ જયારે કરી ચર્ચાની ત્યારે કલ્પના માતાજીનો પ્રશ્ન હતો ને કે નવરાત્રીમાં ગરબા રમવા જવું જોઈએ કે નહીં. એવા ઘણા બધા પ્રશ્નો આપણને જીવનમાં આવતા હોય, રાઈટ. અને એવા પ્રશ્નોને આપણે કયા તાજવે તોલવા જોઈએ, તો એ તાજવું છે આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રૂચ્યતે, રાઈટ. ઉચ્ચ ભક્તિ કઈ છે કે આપણે વેધર ઇટ વિલ હેલ્પ મી ટુ સર્વ કૃષ્ણ, એવી રીતે. તો એવો ભક્ત અથવા તો એવો વ્યક્તિ કે જે સેવા કરવા માંગે છે ને હંમેશા એવું વિચારે કે કેવી રીતે આમાં ભગવાનને હું સેવા કરી શકીશ. એક બહુ સરસ દાખલો આઈ થિંક કોણ આપતું હતું, અતુલ કૃષ્ણ પ્રભુ હતા મે બી. તો એમાં એ દાખલો આપે છે કે ચૈતન્ય મહાપ્રભુ જે છે એમની સાથે એક ગોવિંદ કરીને હોય છે. એકચ્યુઅલી એમના ગુરુ, આમ જોવા જાવ તો એમના ગુરુભાઈ હોય છે, બરાબર. એટલે સેમ ગુરુના શિષ્ય એમના ગુરુભાઈ કહેવાય, રાઈટ. તો એમના ગુરુભાઈ હોય છે અને આમ એ એમના ભક્ત હોય છે, ચૈતન્ય મહાપ્રભુના અત્યંત જેને કહેવાય ને કે હૃદયપૂર્વકના ભક્ત એમને. અને ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત ગોલોક વિહારી શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવું જે એમના અંગત પાર્ષદો હતા એમને બધાને ખબર હતી, રાઈટ. એટલે એમને રિયલાઇઝેશન આપ્યું હોય ભગવાને. તો ગોવિંદજી બી બહુ જ ક્લિયર હતા કે ચૈતન્ય મહાપ્રભુ ઇઝ લાઈક ધેટ. તો એમની બહુ સેવા કરતા. કેવી રીતે, તો એટલે તમારામાંના ઘણા બધા યાત્રામાં જાય છે, રાઈટ. ઘણા બધા નહીં, થોડાક લોકો જગન્નાથપુરી. તો જગન્નાથપુરીમાં જ્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુ રહેતા હતા એ જગ્યાને ગંભીરા કહે છે. તો ચૈતન્ય મહાપ્રભુ રોજ સવારે જગન્નાથપુરીમાં દર્શન કરવા જાય અને ભગવાનના દર્શન કરી પછી હરિદાસ ઠાકુરને મળવા જાય અને પછી પાછા આવે, રાઈટ. એટલે તમે જુઓ તો મતલબ હરિદાસ ઠાકુર યુઝ ટુ સ્ટે અવે, કારણ કે એ જન્મે મોમેડન હતા, રાઈટ. એટલે હી વોઝ નોટ અલાઉડ ટુ એન્ટર ઇન ધેટ એરિયા. અને ગંભીરા ઇઝ ઓલ્સો અનધર સાઇડ, એટલે આમ થોડુંક દૂર. એટલે ગંભીરાથી અહીંયા આવે, મંદિરથી હરિદાસ ઠાકુરને ત્યાં જાય, મે બી ટ્રાયંગલ થાય અને ત્યાંથી પાછા આમ આવે. એટલે આવે ને તો થાકીને, એટલે આ જે ગોવિંદ જે છે એ એમને જેને કહેવાય ને કે મસાજ કે ચંપી કરી આપે, રાઈટ. એમના પગ દબાઈ આપે, લાઈક ધેટ. એટલે એ સેવા હતી. એવું નથી કે ચૈતન્ય મહાપ્રભુને એની જરૂર હતી, પણ ઇટ્સ અ સર્વિસ ને. એટલે ભક્તને એમાં આનંદ આવે. એટલે ભક્તને જેમાં આનંદ આવે તે લોર્ડ એલાઉસ, રાઈટ. ભગવાન એને એલાઉ કરે. તો અને પછી એમના માટે ખાવાનું બનાવીને રાખે. એટલે ખાવાનું બનાવે માલિશ કરીને. અને પછી ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ફરીથી રેડી થઈ જાય તો એમને સર્વ કરે, ફૂડ સર્વ કરે, ભગવાનને ભોગ લગાવે, જે પણ કહેવાય તો એ કરતા હતા. તો એક દિવસ ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એમને થોડીક જેને કહે ને ભગવાનને કૌતુક સૂજે, તો એમને કૌતુક સૂજે છે કે ચાલો ગોવિંદની પરીક્ષા લઈએ. તો એ આવે છે જેવા જગન્નાથ મંદિર દર્શન કરી અને
હરિદાસ ઠાકુરને મળીને આવે છે, તો એ જે ઓરડો હોય છે ને ત્યાં જ ઊંઘી જાય છે, એકદમ એના એન્ટ્રન્સ આગળ જ. એટલે કે હું જોઉં હવે કેવી રીતે શું કરે છે ગોવિંદ. કારણ કે ગોવિંદજી જે છે એમને એક તો ઠીક છે કે માલિશ કે જે કંઈ પણ કહેવાય ચંપી કરવાની છે ને પછી ભગવાન માટે એમને ભોગ બનાવવાનો છે, રાઈટ. એટલે એ ભોગ બનાવવા માટે એમને અંદર જવું પડે. તો એ કેવી રીતે જાય છે હું જોઉં છું. એટલે એમને તો આવ્યા ગોવિંદજી આવ્યા, એમને એમના વ્યવસ્થિત જેને કહેવાય કે માલિશ કરી, પગ દબાવ્યા, અને પછી કહે છે કે એટલે એમને કહે છે તમે હટો ને. એટલે ચૈતન્ય મહાપ્રભુ એવો દેખાવ કરે છે કે મારાથી ઉઠાતું નથી, એટલે એકદમ ઊંઘમાં એમ. તો એ નથી હટતા. તો એટલે બહુ જ પ્રયત્ન કરે છે પણ હટતા નથી. એટલે એ પોતાનું જે ઉપરનું હોય છે, જે ઉપરનું વસ્ત્ર હોય ને, એ ચૈતન્ય મહાપ્રભુ પર ઓઢાડી અને અંદર જતા રહે છે. અને અંદર જઈને પછી જે કંઈ પણ એમને સેવા માટે ભોગ બનાવવાનો હોય છે બધું બનાવે છે. અને આમ તો જોવા જાવ તો સાક્ષાત ગોલોક વિહારી, પૂર્ણ પુરુષોત્તમ, સચ્ચિદાનંદ સ્વરૂપ સાક્ષાત શ્રી કૃષ્ણ. અને શ્રી કૃષ્ણને ઓળંગવા એટલે પણ હી ડીડ ધેટ, બરાબર. અને ચૈતન્ય મહાપ્રભુ તો ઉઠતા જ નથી. બહારથી બીજા લોકો છે કે પોકારો લગાવે છે કે ભાઈ હવે જે ભક્તોનું જમવાનું હોય એ પાછું અલગ ચાલતું હોય, તો કે જમવા આવી જાઓ, છેલ્લું 2-3 વાર બૂમ પાડે છે કે હવે જે કોઈ બાકી હોય નહીં તો નહીં થાય. પણ ગોવિંદજી જતા નથી, બરાબર, બહાર નથી જતા, એ બેસી જ રહે છે. ચૈતન્ય મહાપ્રભુએ જોયું તો પોણો કલાક પછી એ ઊભા થાય છે. અને ઊભા થઈ અને પૂછે છે કે ગોવિંદ ક્યાં ગયો હતો. એટલે કે હા હું આવી ગયો, કે મને ભૂખ લાગી છે, કે હા હું ભોગ લગાવ્યો. પછી ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે કે તું કેમ જમવા ના ગયો, કે તને બોલાવતા હતા તું જમવા કેમ ના ગયો. કઈ નહીં, એ જવાબ નથી, 2-3 વાર પૂછા કરે છે, જવાબ નથી આવતા. પણ ભગવાન જે છે એ જાણી લે છે. બહુ સરસ ચૈતન્ય ભાગવતમમાં પણ આવે છે કે ભગવાન જે છે એ જાણી લે છે કે સેવા કરવા માટે એ નર્કમાં જવાનું પાપ લેવા પણ તૈયાર છે, રાઈટ. પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, પોતાના ખાવા માટે નથી જતા, રાઈટ. પણ ચૈતન્ય મહાપ્રભુ માટે ખાવાનું બનાવવા માટે હી ઇઝ રેડી ટુ ટેક એની સીન, કોઈ પણ પાપ લેવા માટે તૈયાર છે, રાઈટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ. ભક્ત જે છે એ હંમેશા ભગવાન માટે વિચારે, પોતાના માટે નહીં વિચારે. ઓલવેઝ થિંકિંગ ઓફ મી, જે ભગવાન કહે છે મદ ગતેન અંતરાત્મના, હંમેશા પોતાના માટે વિચારે, રાઈટ. આવો એક દાખલો છે. બીજો એક દાખલો તમને યાદ આવે છે? આપણે ગોપીઓ. હા, ક્યારે જિગ્નેશ પ્રભુ? એ જ્યારે ચરણ વ્રત જ્યારે જોઈતી હોય છે ત્યારે બધા ના પાડે. યસ, પરફેક્ટ. એટલે પેલા દ્વારિકાના જે રાણીઓ હોય છે બધા ભગવાનના એ કમ્પ્લેન કરે છે કે અમે તમારી આટલી સેવા કરીએ છીએ તો બી તમે જયારે ગોપીઓની વાત આવે તો એકદમ જેને કહેવાય કે આમ ઇમોશનલ એવી રીતે થઈ જાવ છો. એનું શું કારણ? કે અમે બી તમને પ્રેમ કરીએ છીએ. ભગવાને એ વખતે તો જવાબ ના આપ્યો. પછી ભગવાને કૌતુક કર્યું. ભગવાને કીધું કે મને તાવ આવ્યો. એટલે ભગવાને તાવ આવ્યો, વૈદ આવ્યા, કશું કે અમને કશાથી સારું નથી. ભગવાનને પૂછ્યું કે તમે તો ભગવાન છો, તમે કહો શેનાથી સારું થશે. એટલે કોઈ કે ભક્ત હોય, શુદ્ધ ભક્ત, પોતાના ચરણની રજ આપે તો કે એનાથી મારી તાવ ઉતરી જશે ને મને સારું થઈ જશે. તો વૈદ્યરાજ જે છે એ બધી રાણીઓ પાસે જાય છે. ના કે અમારે કઈ નર્કમાં થોડું જવું છે, કે અમે નહીં આપીએ અમારા ચરણની રજ. નોબડી ઇઝ રેડી. અને પછી વૈદ્યરાજ પાછા આવે છે. એટલે પછી કહે છે હવે તમે જરા ગોકુળમાં જાઓ ને. ગોકુળમાં જઈને વાત કરી, કૃષ્ણજીને તાવ આવ્યો છે. બધી ગોપીઓ બધા જ એકદમ વિહવળ. અરે કે કેવી રીતે સારું થશે, જલ્દી કયો. કે કોઈ કે તમારા ચરણની રજ મળશે તો કે થાય. ગોપીઓ દોડતા સીધી યમુનાજીમાં જાય છે, પગ પલાળી અને સીધી પેલી આ નદીની જે રેતી હોય એમાં આવીને રેત કે લો લઈ લ્યો, કે ચાલો. અને ધેટ ઇઝ વોટ. એટલે ટુ સર્વ કૃષ્ણ ધ ડિવોટી ઇઝ રેડી. અને ભગવાનને એ ગમે છે. મદ ગતેન અંતરાત્મના. અને મારા વિચારોમાં રહે છે, મારા વિશે વિચારે છે હંમેશા. અને એના કારણે એ મને હંમેશા સર્વ કરવા માટે ચાહે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ, બરાબર. એટલે આપણે સમજવું એવું નથી કે આપણે અપરાધ કરવાના છે કે ખોટું કરવા માટેનો પરવાનો આપવામાં આવે છે. નો, ધેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. પોઈન્ટ હિયર ઇઝ કે સેવા એ સર્વોચ્ચ છે, રાઈટ. સેવા કરવા માટે હંમેશા લાલાયિત રહેવું જોઈએ. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મના પાર્થ યોગયુજ્જન્મ દાશ્રય અસંશય સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્ શૃણુ. શું કહે છે ભગવાન અહીંયા આગળ? યસ,
વાંચશો કીર્તિકુમાર પ્રભુ? પરમ પુરુષ ભગવાને પૂર્ણ પુરુષોત્તમ ભગવાને યસ હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હવે સાંભળ હે પુથા પુત્ર, કેવી રીતે મારા પ્રત્યે સંપૂર્ણ ચેતનામાં યોગાભ્યાસ કરીને મારી સાથે જોડાયેલ મનથી તું મને સંશય મુક્ત સંપૂર્ણ રીતે જાણી શકે છે. ભગવદ ગીતા 7.1. યસ. એટલે 7મા અધ્યાયનો આ પહેલો શ્લોક છે અને એમાં ભગવાન જે છે એ અર્જુનને પહેલા તો પૃથા પુત્ર કહીને બોલાવે છે. પૃથા પુત્ર એટલે એમની માતાને યાદ કરાવે છે. એનું કારણ છે એમના માતા પણ બહુ મોટા ભક્ત હતા, રાઈટ? અને ભક્ત હોવાને કારણે એમને કહે છે કે ભાઈ તને પણ ખ્યાલ હોવો જોઈએ, તને પણ યાદ આવવું જોઈએ કે ભક્તિમય સેવા કેવી રીતે કરવાની છે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને કેવી રીતે ભગવાન કહે છે તું આ જે સંપૂર્ણ ચેતના જે છે એમાં રહીને યોગાભ્યાસ કરીને, એટલે ભક્તિ યોગ એ હાઈએસ્ટ યોગાભ્યાસ છે, રાઈટ? ઇટ ઇઝ ધ ટોપ મોસ્ટ યોગા. એને કરીને તું વિધાઉટ ડાઉટ, બરાબર, બિલકુલ સંશય મુક્ત થઈને મને સંપૂર્ણપણે જાણી શકીશ. એટલે ભગવાન કહે છે કે એકચ્યુઅલી 7મા અધ્યાયમાં જેવી રીતે પ્રભુપાદે કીધું છે કે ભગવાન પોતાના ઐશ્વર્યનું વર્ણન કરે છે. આમ જોવા જાવ તો 7મા અધ્યાયથી જે શરૂઆત થાય છે, ભગવાનના ઐશ્વર્ય કહી શકાય કે અલગ અલગ ઐશ્વર્યનું વર્ણન છે. અને 7મા અધ્યાયમાં તમને બધાને ખ્યાલ છે કે 4 પ્રકારના લોકોનું વર્ણન છે કે જે ભગવાનની ભક્તિમાં, ભગવત ભજનમાં પોતાના જીવનને લગાવે છે. અને 4 પ્રકારના લોકો કે આવા જીવનમાં નથી લગાવતા, રાઈટ? એટલે ભગવાન શરૂઆત શેનાથી કરે છે કે ભાઈ એવા લોકો, હું તને જણાવું છું કે કેવી રીતે તું મને જાણી શકે. ભગવાનને જાણવાનું શું મહત્વ છે અને ભગવાનને કેવી રીતે જાણી શકાય, એ જે છે આ પહેલો ભાગ જે છે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનો પહેલો ભાગ, એટલે 1 થી 14 શ્લોકો. તો એ 14 શ્લોકોમાં આ મુખ્ય મુદ્દાને કવર કરવામાં આવે છે. પહેલા 6 અધ્યાયમાં એવું કહે છે કે જે કર્મયોગી અથવા તો એવો વ્યક્તિ કે જે ઉપાસક હોય, સાધક હોય, તો એને એના સંબંધમાં વર્ણન થયું છે કે એને શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, રાઈટ? આમ જોવા જાવ તો કર્મ એટલે કર્તવ્ય, અને કર્તવ્ય એટલે આમ જોવા જાવ તો મુખ્ય કર્તવ્ય, જેવી રીતે પ્રભુપાદ સમજાવે છે, ધ ઓનલી ડ્યુટી ઓફ અ હ્યુમન ઇઝ ટુ સર્વ કૃષ્ણ. એટલે એકમાત્ર કર્તવ્ય જોવા જાવ તો એ જ કર્તવ્ય છે કે કૃષ્ણજીની સેવા કરવી, એમની ભક્તિમય આરાધના કરવી, રાઈટ? વોટ એવર વી આર ડુઈંગ, આપણે કાંઈ પણ કરતા હોઈએ, એવું નથી કે બધું છોડીને જતું રહેવાનું જંગલમાં, પણ જે કાંઈ પણ કરતા હોઈએ, હાઉ વી આર ડુઈંગ ઇટ ફોર કૃષ્ણ, ધેટ મેટર્સ, રાઈટ? પણ વચ્ચેના જે 6 અધ્યાય છે, એ વચ્ચેના 6 અધ્યાયમાં ભગવાન જે છે એ પોતાના સ્વરૂપ અને એ સ્વરૂપની અનુભૂતિ પ્રાપ્ત કરવા માટેના સાધનોનું વર્ણન કરે છે. અને એની શરૂઆત આ 7મા અધ્યાયથી થાય છે. અને ભગવાનની કેવા સ્વરૂપે ઉપાસના કરવી અને મનને કેવી રીતે એમાં લગાવવું, એ બધું જ ભગવાન જે છે એ કૃપા કરીને કહે છે. એકચ્યુઅલી અર્જુનજીએ ડાયરેક્ટલી કોઈ પ્રશ્ન નથી પૂછ્યો. આમ જોવા જાવ તો ઘણા બધા અધ્યાયોમાં અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને ભગવાન એના જવાબ આપવાની શરૂઆત કરે છે, રાઈટ? અહીંયા આગળ ભગવાન કન્ટિન્યુટીમાં જ જે છે એ આ જ્ઞાન આપવાની શરૂઆત કરે છે કે કેવી રીતે મારામાં મન લગાવીને અને અનન્ય રીતે, અનન્ય પ્રેમ દ્વારા મુખ્ય 4 રસોમાં, આ જે ભગવદ્ ગીતા છે શ્રીલા પ્રભુપાદે કોને અર્પણ કરી છે? જિગ્નેશ દરબાર પ્રભુ, હરે કૃષ્ણ. કેતન પ્રભુ, હરે કૃષ્ણ. બલદેવ વિદ્યાભૂષણ, રાઈટ? બલદેવ વિદ્યાભૂષણને અર્પણ કરી છે. તો પ્રભુપાદે એમાંથી પણ ઘણા બધા અંશો લીધા છે અને એમના લેક્ચર્સમાં પણ કહેતા હોય છે. પર્ટિક્યુલરલી આ વર્ષના આ જે વર્ષ છે, આ જે શ્લોક છે, એની ચર્ચામાં પ્રભુપાદ કહે છે કે 4 મુખ્ય ભાવ, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય, રાઈટ? આ 4 મુખ્ય ભાવમાં ભગવાનનો આશ્રય ભક્ત કેવી રીતે લે છે અને કેવી રીતે શરણાગતિનો અભ્યાસ કરી શકે છે, રાઈટ? એ જે છે એ બતાવવાની શરૂઆત ભગવાન આ શ્લોકથી કરે છે, રાઈટ? આ 7મા અધ્યાયના પહેલા શ્લોકથી. અને એવું કહે છે કે જો આ રીતે શરણાગતિ લેશે
અને આ રીતે મને ભજશે, મારો આશ્રય લેશે, તો વિધાઉટ ફેલ, કોઈ પણ સંશય વગર એ મને જાણી શકશે, મને પ્રાપ્ત કરી શકશે. કારણ કે આ જે પ્રોસેસ છે, જે 7મા અધ્યાયથી 12મા અધ્યાયમાં આવે છે, એ જે પ્રક્રિયા જે છે, એના દ્વારા વ્યક્તિનું રિયલાઇઝેશન થાય છે કે કૃષ્ણ જ પરમ છે, સર્વોચ્ચ છે. અને એ કોઈને પણ સંશય હોય કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જે છે એ કોણ છે, અથવા તો બધા દેવો ભગવાન છે, અથવા તો કૃષ્ણ ભગવાન નથી, સામાન્ય વ્યક્તિ છે, બધું જ જે છે એ નાશ પામી જાય છે. જો આ 6 ચેપ્ટરનું વ્યવસ્થિત સ્ટડી કરે હૃદયપૂર્વક, તો ચોક્કસ એના સંશયોનો નાશ થાય છે. અને ભગવાન કહે છે કે મારા પાર્ષદોને જાણી શકે છે, મારી શક્તિઓને જાણી શકે છે, મારું ધામ જે છે એને જાણી શકે છે. અને આ રીતે જાણવાથી એ ભગવાનની નજીક પહોંચી શકે છે. એટલે સમગ્રતામાં જેને કહી શકાય, ખાલી એક જ પાસું નહીં, બધા જ પાસા, ગુણ, રૂપ, લીલા, પાર્ષદ, ધામ, બધા જ પાસા જે છે એ ક્લિયર થાય છે. સંશય મુક્ત ક્યારે થાય? જ્યારે બધા પાસામાં ઓળખીએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિ હોય, એને આપણે જીવનમાં પ્રથમ વખત મળીએ, બીજી વખત મળીએ, ત્રીજી વખત મળીએ, અને આપણા માટે ખૂબ મહત્વના હોય, સમજો એ વ્યક્તિ કોઈ પણ કારણથી, સમજો ભૌતિક કારણથી મહત્વના હોય, તો આપણી મુલાકાતો જેમ જેમ આગળ વધે, જેમ જેમ આપણે એ વ્યક્તિને વધારે જાણતા જઈએ, એનું બેકગ્રાઉન્ડ જાણતા જઈએ, એના લાઇક્સ ડિસલાઇક્સ, એને શું ગમે છે, નથી ગમતું એ જાણતા જઈએ, એ ક્યારે કેવું વર્તન કરે છે, હાઉ હી બિહેવ્સ ઇન ડિફરન્ટ સિચ્યુએશન, એ બધું જાણતા જઈએ, તો પછી આપણે બિલકુલ જેને કહેવાય કે કોન્ફિડન્ટ થઈ જઈએ, ડાઉટલેસ થઈ જઈએ કે ભાઈ નો, મને ખબર છે હાઉ he will or she will react in particular situation. તો આપણે સંશય મુક્ત થઈ જઈએ અને એકદમ જેને કહેવાય કે ઇઝ ઓફ માઇન્ડ મહેસૂસ કરીએ, કે આપણને કન્વિનિયન્ટ લાગે કે ઓકે, એવા લોકો સાથે તમે હંમેશા સમય પસાર કરવાનું પસંદ કરતા હો કે જેને તમે ઓળખતા હો, રાઈટ? અને ઓળખતા હોય એનો મતલબ શું? કે તેમને તમે પૂર્ણપણે જાણો. તો ભગવાન પણ છે, એમને પૂર્ણપણે જાણવાથી આપણે આપણો મોટા ભાગનો સમય દિવસનો, એક્સેપ્ટ આપણે ઊંઘી જઈએ અને બીજા જે ભૌતિક કાર્યો કરવા માટેનો થોડો સમય એને બાદ કરતા, બાકીના બધા સમયમાં આપણા જે ભૌતિક કાર્યો હોય, ગૃહિણી ઘરમાં કામ કરતી હોય, અથવા તો તમે ઓફિસમાં કામ કરતા હો, બિઝનેસમાં કામ કરતા હો, દરેક કામ દરમિયાન આપણે ભગવાનને કેવી રીતે ઇન્વોલ્વ કરી શકીએ એ આપણે જાણી શકીએ છીએ જ્યારે આપણે એમને ઓળખતા થઈએ છીએ આ 6 અધ્યાય દ્વારા. એટલે ધેટ વે ધીસ ચેપ્ટર ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તો અહીંયા આગળ ભગવાન કહે છે યથા જ્ઞાસ્યસી તત્સૃણુ. ભગવાન અહીંયા આગળ કહે છે યથા જ્ઞાસ્યસી. યથા એટલે કે નાવ, યથા એટલે કે હાઉ, હાઉ મીન્સ કે કેવી રીતે, આ રીતે સાંભળીને, જ્ઞાસ્યસી એટલે જાણીને, તત્સૃણુ માટે સાંભળ. એટલે અહીંયા આગળ ભગવાન જે છે એ જ્ઞાન અને શ્રવણમ બંનેનું મહત્વ અહીંયા આગળ કહે છે કે એક તો ભગવાન વિશે જાણવું એ બહુ મહત્વનું છે, રાઈટ? અને એ કેવી રીતે જાણી શકાશે? તો શ્રવણમથી જાણી શકાશે. ધ ઓનલી પ્રોસેસ ઇઝ શ્રવણમ. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ ઇઝ શ્રવણમ, રાઈટ? ધેર આર 9 પ્રોસેસીસ ઓફ ભક્તિ. આપણને ખબર છે ભક્તિની 9 પ્રક્રિયાઓ છે, 9ધા ભક્તિ જેને કહેવાય છે. પણ આગળના પણ સ્લાઇડ્સમાં આપણે જોશું એમ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઇઝ શ્રવણમ. મોટે ભાગે શરૂઆત જે છે શ્રવણમથી જ થતી હોય છે, મોટે ભાગે. અને એ શ્રવણમ જે છે એ પણ એના બેકગ્રાઉન્ડમાં પ્રભુપાદ કહે છે કે શ્રવણમ પણ મોટે ભાગે સ્વપ્રયત્નથી નથી આવતું. શરૂઆત તમે કોઈ પણ ઇસ્કોનમાં જોડાયેલા જે કોઈ પણ ભક્તો હોય, તમે કોઈને પૂછો તો મોટે ભાગે કોઈને કોઈ ભક્ત હોય જે ઇસ્કોનમાં પ્રીચિંગની સેવા કેવું કંઈ આપતો હોય, તો એ સામેથી આવીને એ જ્ઞાન આપવાનો પ્રયત્ન કરતો હોય કે જેવી રીતે પ્રભુપાદે કીધું છે કે પ્રીચિંગ ઇઝ ધ ઇસેન્સ ઓફ ઇસ્કોન. તો હી મસ્ટ બી ટ્રાઈડ. અને એના કારણે કોઈના બધાના જીવનમાં જે છે એ કૃષ્ણજીની ભક્તિ અને ભક્તિમય સેવાનું વિજ્ઞાન જે છે એ જીવનમાં ઉતર્યું હોય છે, રાઈટ? ધેટ ઇઝ ધ ઓનલી પ્રોસેસ ફોર મોસ્ટ ઓફ ધ ડિવોટીઝ. મોટા ભાગના ભક્તોના જીવનમાં આ જ ઘટના બને છે. બીજો ભક્ત આવીને આ શ્રવણમ કરાવી ગયો હોય છે. એટલે શ્રવણમની આગળના જે 2 મહત્વના સ્ટેપ્સ છે, જે આપણે શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ જેવી રીતે 9ધા ભક્તિને એમને 14 ભાગમાં વહેંચે છે, તો શ્રવણમની આગળના 2 સ્ટેપ છે એને પ્રભુપાદ વર્ણન કરતા હોય છે કે શ્રવણમ પણ મોટે ભાગે 2 કારણોથી થતું હોય છે. એક કારણ છે મહત સેવા
સોરી, એની પહેલા આવે સાત્વતામ કૃપા અને બીજું છે મહત સેવા. સાત્વતામ કૃપા એટલે ભક્તો સામેથી પ્રયત્ન કરીને તમને અજ્ઞાત સુકૃતિ કરાવે, રાઈટ? અજ્ઞાત સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ. તો તમારી સુકૃતિ, સ્પિરિચ્યુઅલ બેલેન્સ જે છે, સ્પિરિચ્યુઅલ એકાઉન્ટનું બેલેન્સ, એ વધારવાનું કામ ભક્તો કરતા હોય છે કે કેમ કરીને બીજા વ્યક્તિનું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટનું બેલેન્સ વધારે, અને એ બેલેન્સ વધવાથી એને રુચિ આવે ભક્તિમય સેવામાં, અને એ કૃષ્ણજીની સેવામાં શાશ્વત રીતે જોડાય, રાઈટ? સો ધીસ ઇઝ ધ પ્રોસેસ. તો સાંભળીને આવે, શરૂઆતમાં જે છે એ બીજા ભક્તની કૃપાથી એને થાય, અને પછી જેવું એનું સ્પિરિચ્યુઅલ બેલેન્સ એક લેવલ પર આવે, પછી એને પોતાને જાતે સાંભળવાની ઈચ્છા થાય. જ્યારે જાતે સાંભળવાની ઈચ્છા થાય ત્યારે સમજવું કે આપણું એ બેલેન્સ જે છે એ એના જે થ્રેશોલ્ડ, મિનિમમ થ્રેશોલ્ડની રિક્વાયરમેન્ટ છે એની ઉપર આવી ગયું છે, રાઈટ? તમને બધાને ખબર હોય તો એક એવો પંપ આવે જેને સેલ્ફ પ્રાઇમિંગ પંપ ના કહેવાય. આપણે જેવી રીતે આપણે ઘરની ટાંકીમાંથી ખેંચતો હોય, બીજો એક પંપ એવો હોય કે એનું પ્રાઇમિંગ કરવું પડે, રાઈટ? એટલે શરૂઆતમાં એને બહારથી પાણી આપીને એનું કેસિંગ આખું ભરવું પડે, અને પછી એકવાર ચાલુ થાય પછી એને જરૂર નહીં. એવી જ રીતે દાખલા તરીકે ગાડીની બેટરી ડાઉન હોય તો શરૂઆતમાં એને ધક્કો મારે, રાઈટ? અને પછી એકવાર જેવું સ્ટાર્ટર વાગી જાય, ગાડી પિકઅપમાં આવી જાય, પછી બેટરી એની જાતે ચાર્જ થઈ જાય, રાઈટ? There are so many examples. So that initial push is given by devotees, right? તો ઇનિશિયલ પુશ આવે અને પછી વ્યક્તિને પોતાને સેલ્ફ ઈચ્છા થાય, રાઈટ? શરૂઆતમાં આપણે ક્લાસ ભરવાનું પ્રેરણા આપે, બીજું કોઈ આપણને જપ કરવાની પ્રેરણા આપે, રાઈટ? એ બધું આપણને કોઈના દ્વારા મળે. પછી આપણે પોતાને એમ થાય કે ભાઈ ના, મારે જપ કરવા છે, મારે ક્લાસ ભરવો છે. ન કેવલ તેમ, એનાથી આગળ એક સ્ટેપ ભરીએ આપણે કે બીજાને પણ જપ કરવા માટે પ્રેરણા આપીએ, બીજાને પણ ક્લાસ એટેન્ડ કરવા માટે પ્રેરણા આપીએ. ધીસ ઇઝ વોટ ઇઝ કોલ્ડ સાત્વતામ કૃપા અને મહત સેવા. યસ, જિગ્નેશ પ્રભુએ લિંક તો મૂકી દીધી છે, બધાને વિનંતી છે કરી દેજો, કારણ કે પછી પાછળથી રહી જાય છે ને તો વી કેન નોટ ડુ. ઓકે, અહીંયા આગળ વર્ણન છે કે કૃષ્ણજી કેટલા શ્લોક બોલ્યા અને અર્જુનજી કેટલા. તમે જુઓ તો આ જે ગ્રાફ છે એમાં ગ્રાફિકલી રિપ્રેઝેન્ટ કર્યું છે, તો અર્જુનજીના બોલેલા શ્લોક જે છે ઘણા ઓછા છે. ડાર્ક બાર જે છે એ વર્ટિકલ બાર એ કૃષ્ણજીના શ્લોકનો છે. તો ભગવાન તત્ શૃણુ કહીને અહીંયા આગળ બતાવે છે કે ઇમ્પોર્ટન્સ ઓફ હિયરિંગ ઇઝ વેરી મચ, રાઈટ? ભગવાન બોલ્યા છે ને અર્જુનજી ખૂબ એટેન્ટિવલી અને સબમિસિવલી સાંભળ્યું છે, એટલે એકાગ્ર રીતે અને શરણાગતિપૂર્વક. ધીસ ઇઝ ધ ક્રક્સ ઓફ ડિવોશનલ સર્વિસ. ભક્તિમય સેવા જે છે એનું આ જેને કહેવાય કે સિક્રેટ છે. એકચ્યુઅલી ભગવાનની જે લીલાઓ જે છે એનું વર્ણન કરવા માટે મોટા મોટા જ્ઞાનીઓ, મહર્ષિઓ, ઇવન ખુદ બ્રહ્માજી પણ શક્તિમાન નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? તો એટલા માટે આપણે કોઈ પણ પ્રોફેશનલ એટલે ધંધાદારી વ્યક્તિ પાસેથી ન સાંભળવું જોઈએ એવું પ્રભુપાદ કહે છે. અને ખરેખર જો આપણે ભક્ત પાસેથી સાંભળીએ તો ડેફિનેટલી વી કેન પ્રોગ્રેસ. અને હાઉ મચ વી કેન પ્રોગ્રેસ, પેલું એવું છે કે મીઠાની પૂતળી દરિયાનું માપ માપવા ગઈ તો પોતે જ ઓગળી ગઈ એવું. એટલે છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં જે રીતે ભગવાને કીધું છે એમ યોગાભ્યાસ એ રીતે શરૂ કરવો જોઈએ એમ પ્રભુપાદ કહે છે. 7.1ના ભાવાર્થમાં કહે છે, પરમ કૃષ્ણ પર મનની એકાગ્રતા 9 જુદા જુદા સ્વરૂપોમાં નિર્ધારિત ભક્તિમય સેવા દ્વારા શક્ય બને છે, જેમાંથી શ્રવણમ જે છે એ પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ છે. તેથી ભગવાન અર્જુનને કહે છે તત્ શૃણુ, અથવા મારી પાસેથી સાંભળો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી, કે આપણે ભગવાન અર્જુનને કહે છે એટલે એવું ન સમજીએ કે અર્જુનજી ધ્યાનથી સાંભળતા નહોતા. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણને બધાને અર્જુનજી દ્વારા કહેવામાં આવે છે કે આપણે પણ વી મસ્ટ હેવ અ કોટા. ડેલી કોટા હોય ને, એ કોટા બહુ મહત્વનો છે. એકચ્યુઅલી ક્યારેક કંઈક પ્રેઝન્ટેશન્સ હોય છે, રાઈટ? મે બી આપણે ક્યાંક ભક્તોની વચ્ચે પ્રેઝન્ટેશન આપતા હોઈએ કે તો ક્યારેક કોઈ વ્યક્તિ જે છે એ પ્રેઝન્ટ કરતો હોય તો એકચ્યુઅલી અમારું જ્યારે ટીચર્સ ટ્રેનિંગ કોર્સ હતો ત્યારની જ વાત છે. એટલે ત્યારે ઘણા બધા પ્રેઝન્ટેશનો થયા અને એવરીડે બી કોઈને કોઈ પ્રેઝન્ટેશન કરતા હોય. એટલે અતુલ કૃષ્ણ પ્રભુનો એક પ્રશ્ન, તમે કેટલા સમયથી સાંભળો છો, કેટલું હિયરિંગ છે તમારું?
અને પછી એમનું પોતાનું એક જજમેન્ટ હોય, તો હી યુઝ ટુ ટેલ કે યુ શુડ ઇન્ક્રીઝ યોર હિયરિંગ, રાઈટ, લિસનિંગ. એવરી ડે નો આપણી પાસે કોટા હોવો જોઈએ, રાઈટ, કે મારે આટલું હિયરિંગ કરવાનું જ છે. એઝ વી પ્રોગ્રેસ ઇન કૃષ્ણ કોન્શિયસનેસ, આપણે આ બહુ જરૂરી છે. અને જેમ ભગવાનના ભક્ત પાસેથી સાંભળીએ એમ આપણું ડેપ્થ જે છે, આપણી શ્રદ્ધા જે છે એ વધતી જાય છે. અને એ શ્રદ્ધા આપણને આગળ કૃષ્ણ ભક્તિ અને ભક્તિમય સેવામાં જવા માટે મદદરૂપ થાય છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વત. ભગવાન કહે છે કે હજારોમાંનો એક, રાઈટ, મનુષ્યાણામ સહસ્ત્રેષુ, એટલે હજારો મનુષ્યોમાંથી કોઈ એક જે છે એ મને પામવાનો પ્રયત્ન કરે છે. અને આવા હજારો જે પ્રયત્ન કરે છે એવા હજારોમાંથી કોઈ એક જે છે એ મને પામી શકે છે. એટલે આમ જોવા જાવ તો આપણને નિરાશા આવે કે ખરેખર જો હજારોમાંથી એક પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે, હું તો કદાચ પ્રયત્ન પણ નથી કરતો, અને એવા પ્રયત્ન કરવાવાળા હજારોમાંથી એક જણ એમને પામી શકે, તો આપણો ચાન્સ ક્યાં છે? પ્રભુપાદના ભાવાર્થ એટલા માટે બહુ જ જરૂરી છે વાંચવા, કે જેનાથી આપણી જે કહે ને કે આશા તો બની જ રહે છે, હોપ કન્ટિન્યુઝ, બટ સ્ટીલ આપણને આપણી જે સિચ્યુએશન છે, આપણી સિચ્યુએશનને પ્રભુપાદ કહે છે એમના લેક્ચર્સમાં હોપલેસ અને હેલ્પલેસ, એ સિચ્યુએશનનો આપણને અહેસાસ થાય છે કે ખરેખર ઇટ્સ વેરી ડિફિકલ્ટ સિચ્યુએશન. પણ ભગવાન કેટલા દયાળુ છે, એમને આપણા સુધી આ ભક્તોની ચેન જે છે, સાંકળ છે, એ મોકલી આપી છે. અને એના કારણે આપણે એમને ભજી શકીએ છીએ, સેવા કરી શકીએ છીએ, જાણવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. અને ભગવાન આવું કહે છે એનું એક કારણ છે. એકચ્યુઅલી આ કહે છે એનું કારણ છે કે ભગવાન વિશેનું આ જે જ્ઞાન છે, ભગવાનના સંબંધનું આ જ્ઞાન છે, એ અતિ દુર્લભ છે. આપણને જો થોડી ઘણી પણ સમજ પડતી હોય તો સમજવું કે ચોક્કસ કૃપા થઈ છે, રાઈટ. વી હેવ ટુ હેવ ધેટ ફેથ, વી હેવ ટુ હેવ ધેટ કોન્ફિડન્સ, વી હેવ ટુ હેવ ધેટ ટ્રસ્ટ. બરાબર, આપણા સુધી એ જ્ઞાન પહોંચ્યું છે ને, તો એ સમજવું કે અત્યંત દુર્લભ કૃપા થઈ છે, જે બધા ઉપર થતી નથી. તમે વિચારો, આપણે વાત કરતા જ હોઈએ છીએ, કેટલા લોકો આપણા કોર્સમાં રજીસ્ટર કરે, કેટલા લોકો ક્લાસમાં આવે, ક્લાસમાં આવ્યા પછી કેટલા લોકો કન્ટિન્યુ કરી શકે, રાઈટ. ઓલ પર્સન્ટેજ ઓછા થતા જાય છે કે નહીં? કેટલા લોકોને એવું હોય કે હું આ માર્ગમાં આગળ વધું, હું દીક્ષા લઉં, કે હું ભક્તિ શાસ્ત્રી કોર્સ કરું, વેરી રેર ને. એટલે એ ઈચ્છા હોવી એ પોતે જ બતાવે છે કે એ મહાભાગ્યની નિશાની છે, મહાભાગ્યવાન. અને અસંખ્ય જીવો છે, આમ તો જોવા જાવ તો મનુષ્યો પણ કેટલા બધા, 700 કરોડ, બરાબર. અને એની સાથે 84 લાખ યોનિમાં તમે જીવો ગણો તો કેટલા બધા, જબરજસ્ત સંખ્યા આવે. તો એમાંથી બહુ જ ઓછા લોકો, 84 લાખમાંથી યોનિમાંથી માત્ર 4 લાખ યોની એ મનુષ્યોની છે, રાઈટ. 9 લાખ જળચરની છે ને બધું આવે છે. તો 4 લાખ મનુષ્યને મનુષ્ય જીવન પ્રાપ્ત થાય, અને 4 લાખમાંથી મનુષ્ય યોની છે, એમાંથી ભાગ્યે જ બહુ ઓછા લોકો જે છે એ ને સત્સંગ પ્રાપ્ત થાય. બીકોઝ સત્સંગ, ભગવાનના ભક્તોનો સંગ, ઇટ ઇઝ વેરી રેર, રાઈટ. ભગવદ્ ગીતા તો લગભગ બધાના ઘરે હશે ભારતમાં, અને વિદેશમાં પણ ઘણા બધાના ઘરે હશે, પણ પ્રભુપાદની ભગવદ્ ગીતા, કે રિયલ સાચા ભક્ત દ્વારા લખેલી ભગવદ્ ગીતા બહુ ઓછા લોકો પાસે હશે, રાઈટ. એટલે એવું કહી શકાય કે સત્સંગ મળવો એ રેર છે. હવે તો એટલું સારું છે કે ઇઝોલીને જયપતાકા મહારાજના ગાઈડન્સથી પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ ઓનલાઈન ક્લાસીસ કર્યા છે. ક્યાંય ગયા વગર ઘેર બેઠા આપણે આ જ્ઞાન મેળવી શકીએ છીએ. પણ સ્ટીલ ઇટ ઇઝ વેરી રેર, રાઈટ. અને આત્મા અને પરમાત્માનું દર્શન કરાવવા માટે ભક્તો હંમેશા પ્રયત્નશીલ હોય છે. શીલા પ્રભુપાદ પ્રયત્નશીલ છે. માટે તો રાત્રે આખી રાત 10 થી 12 ખાલી ઊંઘીને અને રાતના ફૂલ નાઇટ જાગરણ કરીને એમને આ બધા ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત બધું જ જે છે આપણા માટે આપીને ગયા છે. શા માટે? કે જેથી એમને એવી આશા છે કે એટલીસ્ટ મારા ગયા પછી પણ આ પુસ્તકનો સહારો લઈને ઘણા બધા લોકો પોતાના આત્માને જાણી શકશે, પરમાત્માને જાણી શકશે, રાઈટ. અને ભગવત દર્શન, ભગવત ભક્તિને પ્રાપ્ત કરી શકશે. એટલે એના માટે એ લોકો હંમેશા પ્રયત્નશીલ હોય છે. એમના ગુરુદેવ જે છે શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એવું કહેતા હતા કે આટલી બધી મહેનત કરી, એમને 64 મઠોની સ્થાપના કરી, અને એ તો એવું કહેતા હતા કે હું મંદિરના આરસ જે છે ઓટલાના એ પણ વેચી નાખું જો પ્રિન્ટિંગ પ્રેસ ખરીદવા માટે જરૂર હોય તો.
પણ કે એક વ્યક્તિ પણ જો કૃષ્ણનો ભક્ત બને ને તો મારું આખું જીવન સફળ છે, રાઈટ. એ તો પોતે વૈકુંઠ ગોલોકના વાસી હતા, અને છતાંય એમનું આ સ્ટેટમેન્ટ છે, એટલે તમે સમજી શકો છો કે આપણે ક્યારે નાસીપાસ ના થવું જોઈએ. કારણ કે આ બહુ વસ્તુ રેર છે. ભગવાન કે છે હજારોમાંથી એક, અને ફરીથી હજારોમાંથી એક, એટલે આમ જોવા જાવ તો કેટલા થઈ ગયા? આઈ થિંક 6 zeros ને, 6 zeros એટલે 10 lakhs, રાઈટ. તો 10 લાખમાંથી એક, એટલે આપણને એમ થાય બહુ રેર છે, પણ એ ડેફિનેટલી રેર છે, દુર્લભ છે. જેવી રીતે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે, તો આપણે ન કેવળ આપણે લેવાનો પ્રયત્ન કરવો જોઈએ, બીજાને પણ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઇનફેક્ટ એવું કહે છે કે તમે કોઈને ભક્તિ માર્ગમાં લાવો, રાઈટ, લાવો ઇન ધ સેન્સ કે એમને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કહો અને એ કરે, ભગવાનને ભોગ લગાવવાનું કહો અને એ કરે, રાઈટ, અને ધીમે ધીમે એ જપ કરતો જાય. તો આ આખું સાયન્સ જે છે ને, મલ્ટિપ્લિકેશનનું સાયન્સ છે. પ્રભુ સમજાવે છે ઘણી વાર કે એ વ્યક્તિ જે કરે છે ને એને તો ફળ પ્રાપ્ત થાય જ છે, પણ એને જેના કહેવાથી કર્યું હોય છે એને પણ એ ફળ પ્રાપ્ત થાય છે, રાઈટ. એટલે આમ જોવા જાવ તો અઘરું છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધે, અને યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન્મામ વ્યતિ તત્વત. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે તમારા કહેવાથી કોઈને થાય તો એનું પણ તમને ફળ મળે છે. તેના કરવાથી શું થાય છે કે તમારી આગળ વધવાની શક્યતાઓ વધતી જાય છે, રાઈટ. એટલે as many people as possible we bring to Krishna consciousness, that will help our own Krishna consciousness. પ્રભુપાદ કહે છે ને, ISKCON will die if there is no preaching. ISKCON સમાપ્ત થઈ જશે જો પ્રીચિંગ નહીં થાય તો. એટલે પ્રીચિંગ ઇઝ ધ હાર્ટ, રાઈટ. શિલા પ્રભુપાદ, શિલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બધાને બહુ જ ક્લિયર હતું કે પ્રીચિંગ તો કરવું. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે પણ ફોરેનમાં શિષ્યો મોકલ્યા હતા, though nobody could succeed like શિલા પ્રભુપાદ, રાઈટ. પણ he tried that time. ભક્તિ વિનોદ ઠાકુર મહારાજે પણ ફોરેનની લાઇબ્રેરીઝમાં ભગવદ્ ગીતાના ગ્રંથો મોકલાવ્યા હતા, રાઈટ. હી ન્યૂ કે વી હેવ ટુ સ્પ્રેડ ધીસ, રાઈટ. એટલે આપણા બધા માટે આ બહુ જ મહત્વનું છે. આ શ્લોકથી આપણે નાસીપાસ ન થઈએ, પણ ઉલટો એમાંથી જેને કહેવાય કે એક ડાયરેક્શન પ્રાપ્ત કરીએ કે યસ, ધ મેટર ઇઝ ડિફિકલ્ટ. એકચ્યુઅલી પ્રભુપાદને એક શિષ્યએ પૂછ્યું કે પ્રભુપાદ, અમે શરૂઆતમાં આવ્યા, તમે કીધું કે ભક્તિ બહુ જ સરળ છે, ભગવાન મેળવવા બહુ સરસ છે, પણ મને એવું લાગે છે આ તો બહુ મુશ્કેલ છે. અને ખાસ કરીને આ 7મા અધ્યાયના પહેલા શ્લોક પર આવ્યા પછી તો એવું લાગે છે ખબર નહીં કદાચ કેટલા જન્મો જતા રહેશે ને ભગવાન મળશે. ઇટ સીમ્સ વેરી ડિફિકલ્ટ. પ્રભુપાદ કે યસ, actually it is so, but if I would have told you that time, then you would not have come, right? તો પ્રભુપાદ is very, that way wit, he has a good wit and a humor, એટલે he talks like that, તો ડેફિનેટલી છે. પણ આમ જોવા જાવ તો જીવન આખું પરિવર્તન થઈ જાય છે કે નહીં. સામાન્ય લોકો જીવતા હોય, તમે એમનું જીવવાનું જોઈને તમને ક્યારેક આમ એમ થાય, અરે ઈગો તો ના આવવો જોઈએ આપણે, પણ એટલીસ્ટ એમ થાય કે અરે આવું કેવી રીતે જીવી શકાય. સવારના સમજો કે 8-9 વાગ્યા સુધી, રવિવાર હોય તો લોકો 11-12 વાગ્યા સુધી ઊંઘતા હોય. તમને એમ લાગે ઓ હાઉ કેન આઈ ડુ લાઈક ધેટ. તમે સમજો ક્યારેક અઠવાડિયામાં એકવાર બી તમને મોડું થયું હોય ઉઠવાનું, તો તમે થોડુંક ઘણી વાર અંદર ગિલ્ટી ફિલિંગ આવતી હોય, રાઈટ. તમારા જપ વ્યવસ્થિત થયા છે કે નથી થયા, અરે ભગવાનને ભોગ લગાવ્યો છે કે નથી લગાવ્યો, અરે આજે તો શ્રવણમ ઓછું થયું છે, મારું પ્રીચિંગ જે છે, પ્રીચિંગની સેવા મારી ઓછી થઈ છે. તમારામાંના ઘણા બધા લેવલ 1માં ક્લાસ લો છો, તો બે બેચ વચ્ચેની ગેપ હોય તો એમ થાય અરે સેવા નથી થતી, રાઈટ. સો આ બધું જ જે છે એ બતાવે છે કે એમાં ચોક્કસ ભગવાને એક ટેસ્ટ મૂકેલો છે, અને એ હાયર ટેસ્ટ છે. પ્રભુપાદે કીધું એમ, રાઈટ. ઇટ નોરિસિસ અસ, રાઈટ. આપણને પોષણ પણ આપે છે, આપણને શક્તિ પણ આપે છે, અને આનંદ પણ આપે છે, રાઈટ. એટલે પ્રભુપાદ કહે છે કે ઘણા લોકો પ્રયત્ન કરે છે, પણ મોટા ભાગના લોકો જે છે એ ફંટાઈ જાય છે જ્ઞાન દ્વારા, કર્મ દ્વારા, અષ્ટાંગ યોગ દ્વારા. અહીંયા આગળ પ્રભુપાદ એ પણ ડેફિનેશન આપે છે કે જ્ઞાન મિશ્રિત ભક્તિ, યોગ મિશ્રિત ભક્તિ, રાઈટ, કર્મ મિશ્રિત ભક્તિ, આવું ઘણું બધું હોય છે. એકચ્યુઅલી ભક્તિ ઇન ઇટ્સ પ્યોરેસ્ટ ફોર્મ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધા કેમ સફળ નથી થતા? કેમ ભગવાન કહે છે કે આ હજારોમાંથી એક પ્રયત્ન કરે છે? કારણ કે બાકીના લોકો પ્રયત્ન એટલે નથી કરતા કે એમને આ જીવનની પરે ખરેખર મારે જીવવાનું છે, આત્મા તરીકે હું રહીશ, એની એક તો એમને ક્લેરિટી નથી હોતી. બીજું, ખરેખર આખા વિશ્વને કંટ્રોલ કરનાર કોઈ શક્તિ છે, ભગવાન છે, એ એમને ક્લેરિટી નથી હોતી, એટલે આવતા નથી. પછી જે આવે છે
એ લોકો પણ એમાંથી એક જ કેમ સફળ થાય છે ભગવાન કહે છે, કારણ કે એ લોકો પણ જ્ઞાન, કર્મ, અષ્ટાંગ યોગ, ધ્યાન એ બધામાં એ અટવાઈ જાય છે, રાઈટ. એમને એમ થાય છે કે એનાથી ભગવાનને મેળવવા જરા પ્રોપર સિસ્ટમેટિક લાગે છે. એકચ્યુઅલી જે સરળ હોય ને એ સિસ્ટમેટિક ના લાગે, એવું લાગે કે આ સિમ્પલ છે, આમાં શું છે, ખાલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એટલું કરવાથી કઈ થોડી ના ભગવાન મળતા હશે, રાઈટ. જે સિમ્પલ હોય એ કદી કદી એમ ના લાગે કે આ થશે. પેલું કઈ કોમ્પ્લેક્સ કે તમને આ પ્રકારનું આસન કરો, આમ પ્રકારનો શ્વાસ લો, હોલ્ડ કરો, છોડો, તો કે ના આ કંઈક ટેકનિકલ લાગે છે, એમાં થોડું કોમ્પ્લેક્સ છે, સમજવું પડશે. તો સમજવું પડશે તો એ વધારે જેને કહેવાય ને કે એ લાગે. એટલે મોટે ભાગે આપણી જે ભક્તિ હોય છે જ્ઞાન, કર્મ, યોગ એ બધાથી મિશ્રિત કરીએ છીએ, રાઈટ. ભક્તિ ઇન ઇટ્સ પ્યોરેસ્ટ ફોર્મ ઇઝ ગોઈંગ ટુ yield રિઝલ્ટ 100%. પ્રભુપાદ એવું કહે છે. એટલે જેમ જેમ આપણે હવે એવું નથી કે તમે ભક્તિ કરતા હો મતલબ તમે એક્સરસાઇઝ ના કરી શકો, રાઈટ. તમે સૂર્ય નમસ્કાર ના કરી શકો કે વોકિંગ ના કરી શકો, દેટ્સ ઓલ રાઈટ. પણ માઇન્ડમાં ક્લેરિટી હોવી જોઈએ કે સૂર્ય નમસ્કાર કરવાથી ભગવાન નહીં મળે. એવું જ હોત કે જો બધા યોગ કરવાથી થઈ જતું હોત તો બાબા રામદેવ છે સૌથી મોટા ભક્ત ના હોત, રાઈટ. સો ઇટ ઇઝ નોટ ધ કેસ, રાઈટ. એટલે શરીરને સારું રાખવા માટે કંઈક કરીએ છીએ એ અલગ વાત છે, પણ ક્લેરિટી હોવી જોઈએ કે દેટ ઇઝ નોટ ધ વે ટુ કૃષ્ણ. વે ટુ કૃષ્ણ ઇઝ અ પ્યોર ડિવોશનલ સર્વિસ, શુદ્ધ ભક્તિમય સેવા, રાઈટ. એટલે મે બી એટ સમ અધર ટાઈમ ઇફ ટાઈમ પરમિટ્સ વી વિલ ટેક મોર ડિટેલ કે જ્ઞાન મિશ્રિત ભક્તિ અને ભક્તિ મિશ્રિત જ્ઞાન, એવી જ રીતે અલગ અલગ we'll take that. Actually આજનો ક્લાસ as I have told we'll have only 1 hour class, કારણ કે there is some other things planned, other સેવા planned, in fact not personal thing. પણ I would request કે we will તમને બધાને કે તમે પરપટ ભાવાર્થ વાંચીને આવશો અને ખાસ કરીને તમે એકવાર મળો. એકચ્યુઅલી આજે કયો અધ્યાય છે લેવલ 1 માં? we have chapter 14, રાઈટ. 15મું. તો થોડા દિવસમાં પૂરું થઈ જશે. તો નેક્સ્ટ સેટરડે પોસિબલ તમારે ત્યાં 14મું હશે, મારે છે 15મો થઈ ગયો, બરાબર. તમારે 15મું 3-4 દિવસમાં તો હોપફુલી પૂરું થઈ જશે, રાઈટ ને કેતન પ્રભુ? સો તો આઈ હાઈલી રેકમેન્ડ કે તમે સેટરડે સેમ ટાઈમ ઇફ પોસિબલ 5 વાગે તમે બધા મળો. અને આગળનું તો તમે ઇન્ડિવિડ્યુઅલી કરી લેજો 1 થી 6 ચેપ્ટરનું, પણ કરજો ચોક્કસ, કારણ કે જે ફાઇનલ એસેસમેન્ટ છે એમાં તો બધા ચેપ્ટરનું બધું આવવાનું છે. એટલે થોડો સમય ફાળવીને કરતા રહેવાનું. પણ એટલીસ્ટ 7મું ચાલુ થયું છે તો 7માના પ્રશ્નો વેચી લેવા માટે, પછી ઇવન લોંગ ક્વેશ્ચન યુ કેન ડિસ્ટ્રીબ્યુટ એમોંગ યોર્સ, બરાબર. અને પરપટ પર્સનલી વાંચી લેજો, રાઈટ. તો એ રીતું કરીને તમે મળશો તો સારું છે. 1 કલાક 1.5 કલાક જે બી તમારે કરવું હોય. અને વોટ્સએપમાં તમે મેસેજીસ કરી શકો છો કે કોણે કયા પ્રશ્નો ઉપર વાંચીને લખીને આવવાનું છે. એ બહુ ધ્યાન રાખજો. મોટે ભાગે લોકો એવું સમજતા હોય છે કે ભક્તિ વૃક્ષ એટલે આવીને ડિસ્કસ કરવાનું. નો, ધેટ ઇઝ નોટ ધ ઓનલી થિંગ. યુ હેવ ટુ રાઇટ ઇટ ડાઉન, રાઈટ. ભલે 3 જણના અલગ અલગ આન્સર હોય, 3 જો તમને યોગ્ય લાગતા હોય તો એક વ્યક્તિ એવી હોવી જોઈએ કે જે શેર કરે પોતાનું સ્ક્રીન અને એમાં નાખી દે, રાઈટ. લખીને નાખો, ટાઈપ કરીને નાખો, આઈ ડોન્ટ નો તમને કેવી રીતે ગુજરાતીમાં અનુકૂળ પડે, પણ પ્લીઝ ડેવલપ સમથિંગ, રાઈટ. અને એ રીતે કરીને ટ્રાય એવો હોવો જોઈએ કે બાય ધ ટાઈમ વી ફિનિશ ધ ચેપ્ટર તમે બધાએ શોર્ટ ક્વેશ્ચન, બધાએ લોંગ ક્વેશ્ચન એટેન્ડ કરી લીધા હોય, સાથે મળીને ડિસ્કસ જે કંઈ પણ તમને યોગ્ય લાગે એ ડિસ્કસ કરી લીધું હોય, રાઈટ. અને તમે બધાએ પરપટ વાંચ્યા હોય, રાઈટ. ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે પ્લીઝ એન્શ્યોર ધીસ. જિગ્નેશ પ્રભુ ઓલ્સો કેન સપોર્ટ યુ, કેતન પ્રભુ, રાઈટ. જિગ્નેશ દરબાર પ્રભુ કોર્ડિનેશન કરવામાં અને બધાને વિનંતી છે પ્લીઝ સ્પેર ટાઈમ. ઓકે, ભક્તિ વૃક્ષા of Bhakti Shastri is as important as Bhakti Shastri class itself, right. એટલે એવું નહીં કે આના માટે ટાઈમ નીકળે ને આના માટે ટાઈમ ના નીકળે, એવું ન કરતા. પ્લીઝ તમારા બિઝી શિડ્યુલમાંથી સમય કાઢજો અને એકોમોડેટ થવાનો પ્રયત્ન કરજો, રાઈટ, એઝ ફાર એઝ પોસિબલ. અને તમે પછી એને બનાવીને જે બનાવો એ then you can share with each other અને that will be very much helpful for the unit assessment. Okay. Any more questions? આજે પ્રેઝન્ટેશન પૂરું નથી થયું. We'll try to take more next time.
અને એ ઉપરાંત બધા ટીચર્સ છે અને સંકળાયેલા છે. તો એક પેલી સુદામા સેવા જે આવી છે ને, પ્રભુએ ખાસ એની રિક્વેસ્ટ કરી છે કે પ્લીઝ પોપ્યુલેટ મોર, તમારા ક્લાસીસમાં ને એમાં વધારે ને વધારે લોકોને પ્રેરણા આપજો. કે એકચ્યુઅલી લોકો ઇવન 500 થી ચાલુ કરીને પણ દર મહિને એમાં કન્ટ્રીબ્યુટ કરી દે શકે છે. 500 થી ચાલુ કરીને 1000, 2000, 5000, 10,000 જે કંઈ પણ કરવી હોય, લિમિટ ઇઝ મે બી લેક્સ ઓર મોર. પણ જો એ કરે તો દેટ વિલ બી વેરી મચ હેલ્પફુલ ફોર ટેમ્પલ બિલ્ડિંગ પ્રોજેક્ટ, રાઈટ. 2024 સુધીમાં પૂર્ણ કરવાનો ટાર્ગેટ છે. તો પ્લીઝ તમારી સાઈડથી તમે વ્યવસ્થિત એનાઉન્સમેન્ટ કરીને ગાઈડન્સ કરજો, જેથી વધુ ને વધુ લોકો આ સેવાનો લાભ લઈ શકે. એકચ્યુઅલી દે આર હેલ્પિંગ ધેમસેલ્ફ. ટેમ્પલ તો બનવાનું જ છે, કૃષ્ણજીનું ટેમ્પલ બને છે અને આટલા બધા ભક્તો જોડાયા છે એટલે બનવાનું જ છે. પણ જેવું ડોનેશન કરશે એવું તરત જ એમનું પણ પ્યુરિફિકેશન થવા મળશે, રાઈટ. શુદ્ધિકરણની પ્રક્રિયા, ઇટ વિલ હેલ્પ ટુ ડુ જપા મોર એટેન્ટિવલી અને સબમિસિવલી. ઓકે, ચાલો, લેટ્સ એન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે